नमस्कार बाळको, आपणे आंकड़ाशास्त्र विषयमां सुरेख नियत सहसंबंधना विडियोनो आपणे अभ्यास करी रह्या छे। एमां आपणे हालमां रीत नंबर 5 आपणे अभ्यास करी रह्या हता। गया विडियोमां एटले के विडियो नंबर 9 रीत नंबर 5 सोपाना सहित दाखलानी समजूतीनो विडियो मैं ऑलरेडी मारी चेनल पर मुकी दीधो छे। एटले जो आ रीतनी तमारे सोपानो सहित समझूती मेळवी होय तो तमे ए विडियोनो अभ्यास करी शको छो। तो तमने ए सोपानो आवड्या के नहीं तेनी जानकारी माटे हूँ आ विडियोमां सोपानो लखवार नथी, परंतु सोपानो आपणे जे भणी गया छे ए सोपानोने आधारे दाखलो आपणे गणता शीखीशुं। एटले सोपानो आपणे कोई आपणने आपतुं नथी, परंतु ए सोपानो आपणे याद करवो पड़े छे अने ए सोपानोने आधारे आपणे दाखलो गणीने 5માંથી 5 गुण मेळवाना होय छे, बराबर। चलो तो आपणे हवे रीत नंबर 5 सोपानोने याद करीशुं अने दाखलो गणीशुं। तो पहेला आपणे रीत नंबर 5 वात करी लईए। तो जयरे मध्यकोनी किंमत अपूर्णांक तेमज प्राप्तांकोनी किंमत मोटी होय त्यारे एमां आपणे ए नंबरनी रीतनो अभ्यास करता छे। सी एक्स अने सी वाय नो उपयोग कर्या वगर यू अने वी नी किंमत शोधवी होय त्यारे, एटले सी एक्स अने सी वाय नो उपयोग कर्या वगर, तो त्यारे नियत संबंध रेखा आपणे कई बनावानी छे, वाय केप बराबर ए प्लस बी एक्स, आ आपणे बनावानी छे। एमां बी नुं सूत्र क्यूं, बी बराबर एन सिग्मा यू वी माइनस सिग्मा यू गुणिया सिग्मा वी भागिया एन सिग्मा यू स्क्वेर माइनस सिग्मा यू आखानो वर्ग। अने तमने खबर छे के ज्यां यू बराबर शुं एक्स माइनस ए, अने ए एटले एक्स नी धारेली किंमत, त्यार पछी वी एटले वाई माइनस बी, अने बी एटले वाई नी धारेली किंमत, अने एनु सूत्र तो बधामा कॉमन ज छे, ए बराबर वाई बार माइनस बी एक्स बार। ए रीते ए अने बी नी किंमत शोधवानी, अने त्यार पछी आपणे नियत संबंध रेखामां ए अने बी नी किंमत मूकीशुं एटले आपणे नियत संबंध रेखा मळशे। तो चलो बाळको, हवे आपणे एक दाखलो लईने समजूती मेळवीए। स्वाध्याय 3.2 नो दाखलो नंबर 1। आ दाखलामां थोड़ी काळजी राखवानी छेल्ले, અને છેલ્લે તમને હું સમજાવીશ। જો એ તમે જો નહીં સમજતા હોય ને તો તમારા એક ગુણ છેલ્લે ઓછો થઈ જશે, એટલે 5માંથી તમને 4 ગુણ જ મળશે। અને એ શું છે એ જોવા માટે તમારે આખો વિડિયો પૂરેપૂરો જોવા પડશે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કપાસના પાક પર ખાતરના વપરાશની અસર જાણવા માટે કરેલા એક અભ્યાસમાંથી નીચે મુજબની માહિતી મળે છે। ખાતરનો વપરાશ x, અને જો કૌંસમાં 10 કિગ્રા આપ્યા છે એટલે એનો મતલબ શું થાય, આ 280 કિગ્રા કહેવાય, લખ્યા છે 28 જ, આ 350 કહેવાય, બરાબર છે, કારણ કે અહીંયા કિગ્રા લખ્યા છે, 10 કિગ્રા છે એટલે આ 10 ના ગુણકમાં છે, પણ આપણે માહિતી તો 28, 35, 25, 24, 20, 25, 20 એ જ લખીશું, બરાબર છે। અને કપાસનો પાક હેક્ટર દીઠ એ વાયની માહિતી આપી છે, બરાબર છે। ચાલો એના પરથી આપણે શું કીધું છે, આ પરથી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો, અને ખાતરનો વપરાશ 300 કિગ્રા હોય થયો હોય તો હેક્ટર દીઠ કપાસના પાકનું અનુમાન મેળવો। विद्यार्थी मित्रों चलो तो आपणे दाखला गणवा माटे आपणे कई नियत संबंध रेखा मेळवानी छे, y केप बराबर a प्लस bx आपणे नियत संबंध रेखा मेळवानी छे। चलो तो एना माटे आपणे cx अने cy नो उपयोग कर्या वगर आपणे दाखलानी गणतरी करवानी छे, एटले आपणे आजे खाना बनावीशुं। तो x अने y नी खानू, अने त्यार पछी आपणे बीजा 4 खाना एक्स्ट्रा बनावीशुं, बराबर छे। चलो तो सोपानो याद करो, पहलू सोपान, पहला खाना ने x नाम आपी सिग्मा x मेळवी x बार मेळवो। तो पहला खाना ने आपणे ખાતરનો વપરાશ એને આપણે શું નામ આપીશું, અહીંયા x નામ આપીશું એટલે x, અને એ ખાનાનો સરવાળો, તો એ ખાનાનો સરવાળો કરો અને એ ખાનાનો સરવાળો એ શું કહેવાશે, સિગ્મા x।
तो सिग्मा एक्स થશે 170। ચલો x બાર શોધીએ તો x બાર બરાબર सिग्मा x ભાગ્યા n, તો सिग्मा x કેટલા આવ્યા છે જો 170। હવે n કેટલા છે જો 1 2 3 4 5 6 અને 7, 7 જોડ આપેલી છે એટલે આપણો n બરાબર કેટલા થશે 7। એટલે 170 ભાગ્યા 7 એટલે x બાર આવશે 25.29। જો જો અહીં મધ્યક અપૂર્ણાંકમાં આવ્યો છે એટલે રીત નંબર 4 નો તો આપણે ઉપયોગ કરવાનો જ નથી, બરાબર છે। ત્યાર પછી સોપાન નંબર 2 બીજા ખાનાને એટલે કે કપાસનો પાક એને આપણે y નામ આપીશું, એનો સરવાળો કરીને સિગ્મા y મેળવીશું અને ત્યાર પછી આપણે અહીં y બાર એટલે કે y નો મધ્યક શોધીશું। તો ચાલો બીજા ખાનાને આપણે y નામ આપીએ, એ ખાનાનો સરવાળો કરીને આપણે સિગ્મા y મેળવીએ। તો સિગ્મા y કેટલો આવશે એ ખાનાનો સરવાળો 128 + 140 + 115, આનો આપણે સરવાળો કરીશું તો એનો સરવાળો આવશે 830। ચાલો હવે આપણે y બાર શોધીએ, y બાર બરાબર સિગ્મા y ભાગ્યા n, તો સિગ્મા y કેટલા આવ્યા છે જો 830, એટલે 830 ભાગ્યા 7 એટલે y બાર આવશે 118.57। એટલે આપણો y બાર પણ શું આવ્યો છે 118.57 એટલે અપૂર્ણાંકમાં આવ્યો છે। ચાલો સોપાન નંબર 2 પૂર્ણ। હવે સોપાન નંબર 3, સોપાન નંબર 3 કયું છે? હા, x માંથી x બાર બાદ કરી u નું ખાનું બનાવો, બરાબર। તો ચાલો u નું ખાનું બનાવીએ, u બરાબર શું છે જો બીજા ખાનામાં u બરાબર x - a અને a એટલે x માંથી કોઈ ભી એક ધારેલી કિંમત। તો એ ધારવાની કેવી રીતે? તમને મેં સમજાવ્યું છે, જુઓ x બાર આવેલો હોય a અથવા એના કરતા નાની કિંમત આપણે ધારવાની તો આપણી સિગ્મા u ની કિંમત અહીં પ્લસ આવશે, સમજ પડી? તો આપણે જુઓ 25.29 આપણો x બાર છે એટલે આપણે એના કરતા નાની અથવા એ જ કિંમત આપણે એ તરીકે ધારીએ તો એની કિંમત આપણે કઈ ધારી છે જો? મેં કઈ ધારી છે? 25 ધારી છે જો। પૂર્ણાંકમાં ધારવાની, અપૂર્ણાંકમાં કોઈ દિવસ ધારવાની નહીં, એટલે 25। એવું નથી કે તમે 25, તમે 24 ભી ધારી શકો, 20 ભી ધારી શકો, 30 ભી ધારી શકો, તમે કોઈ પણ કિંમત ધારી શકો, આમાં ન હોય તે કિંમત પણ તમે ધારી શકો, યાદ રાખજો, બરાબર છે। પણ મેં 25 કિંમત ધારી છે એટલે આપણે એની ઉપર મૂકી દેશું 25, બરાબર। ચાલો હવે x માંથી આપણે a વાત કરીએ એટલે a બરાબર આપણે 25 લીધા છે એટલે 28 - 25 એટલે 3, પછી 35 - 25 10, 25 - 25 0, 24 - 25 - 1, 20 - 25 - 5, 25 - 25 0 અને 20 - 25 એટલે -5। ચલો હવે પ્લસ જુઓ, પ્લસ કયા કયા છે? 3 10 છે એટલે 10 ને 3 13 એટલે +13 એટલે સિગ્મા યુ +13 અને માઇનસ કેટલા છે જો? -1 - 5 અને -5 એટલે 5 ને 5 10 ને 1 11 એટલે -11। એટલે જો 13 સંખ્યા મોટી છે અને 11 નાની સંખ્યા છે એટલે મોટી સંખ્યામાંથી આપણે નાની સંખ્યા બાદ કરીશું અને ચિહ્ન મોટી સંખ્યાનું એટલે આપણે 13 માંથી 11 બાદ કરીશું એટલે આપણું સિગ્મા યુ આવશે +2। જુઓ આપણે મધ્યક કરતા નાની કિંમત ધારીએ ને તો અહીં આપણી કિંમત સિગ્મા યુ અને સિગ્મા વી ની કિંમત કેવી આવશે? પ્લસ આવશે। જો તમે એ ની કિંમત મોટી ધારશો, ધારો કે તમે 35 ધારો ને તો અહીંયા પછી માઇનસમાં આવશે, સિગ્મા યુ માઇનસમાં આવશે અને જો માઇનસમાં આવે ને ત્યારે આપણે બી ની ગણતરી કરીશું ને તો ત્યારે આપણને ચિહ્નમાં તકલીફ પડશે। એના કરતા આપણે યુ અને બી ની કિંમત જે મધ્યક આવેલા હોય એના કરતા નાની કિંમત ધારવાની એટલે આપણને સિગ્મા યુ અને સિગ્મા વી કેવું મળે? પ્લસ મળે। ચાલો એટલે ત્રીજું સોપાન પૂરું થઈ ગયું, એક્સ માંથી એ બાદ કરી યુ મેળવો, સોપાન પૂરું। હવે આપણે સોપાન નંબર 4 v નું ખાનું બનાવવાનું, એટલે શું? y માંથી v બાદ કરી u નું ખાનું, y માંથી b બાદ કરી v નું ખાનું બનાવો। ચાલો તો આપણે હવે સોપા નંબર 4 એટલે ચોથા ખાનામાં આપણે મૂકીશું v = y - b,
હવે આપણે b ની કિંમત કઈ લેશું જો તો આપણે 100 y બાર કેટલો આવ્યો છે આપણો 118.57 તો આપણે a અથવા એના કરતા નાની કિંમત અહીં b તરીકે લેશું તો જોઈ લઈએ મેં કઈ કિંમત લીધી છે મેં કદાચ 115 લીધી છે જો બરાબર એટલે 118 કરતા 115 કિંમત નાની છે એટલે મેં 115 કિંમત b તરીકે લીધી છે ચાલો તો હવે આપણે y માંથી b વાત કરીએ એટલે 128 माइनस 115 प्लस 13 125 125 माथी 115 बात करो 0 125 माथी 115 बात करो माइनस 10 125 माथी 115 बात करो 7 100 माथी 115 बात करो माइनस 15 बराबर चलो હવે આનો સરવાળો સિગ્મા યુ સિગ્મા વી તો પ્લસ કેટલા છે 13 વત્તા 25 વત્તા 5 વત્તા 7 એટલે પ્લસ આવશે 50 અને માઈનસ કેટલા છે જો 10 અને 15 એટલે 15 વત્તા 10 એટલે માઈનસ 25 અને પ્લસ 50 માંથી તમે માઈનસ 25 બાદ કરશો એટલે સિગ્મા વી આવશે પ્લસ 25 ચલો સોપા નંબર 4 પૂરું થઈ ગયું હવે આપણું આગલું સોપાન કયું છે યુ અને વી ના ખાનાનો ગુણાકાર કરી કયું ખાનું બનાવવાનું છે યુ વી નું ખાનું બનાવવાનું છે એટલે યુ અને આ વી નો ખાનાનો ગુણાકાર કરી આપણે યુ વી નું ખાનું બનાવીશું ચાલો તેનો સરવાળો કરીને આપણે સિગ્મા યુ વી પણ મેળવીશું એટલે પાંચમું સોપાન યુ વી નું ખાનું ચાલો તો આપણે ગુણાકાર કરીએ 3 × 13 39 10 × 25 250 0 × 0 0 -1 × 5 એટલે -5 આવશે -5 × -10 +50 0 × 7 0 -5 × -15 એટલે +75 હવે જોજો આ એક જ માઇનસ છે બાકીના બધા પ્લસ છે તો સિગ્મા યુવી પ્લસ આવશે 414 અને એમાં માઇનસ કેટલા છે 5 એટલે 414 માઇનસ 5 એટલે સિગ્મા યુવી આવશે આપણા 409 ચાલો સોપા નંબર 5 પૂરું થયું હવે સોપા નંબર 6 યુના ખાનાનો વર્ગ કરી કયું ખાનું બનાવવાનું યુના વર્ગનો ખાનું બનાવો અને એનો સરવાળો કરી સિગ્મા યુ સ્ક્વેર શોધો ચાલો તો આપણે યુના ખાનાનો વર્ગ કરીએ એટલે 3નો વર્ગ એટલે 3 × 3 9 10 × 10 100 0 × 0 0 -1 × -1 +1 -5 × -5 +25 0 × 0 0 અને -5 × -5 એટલે +25 અને મેં તમને કીધું છે યુના વર્ગનું ખાનું હંમેશા ધન જ આવશે ક્યારે પણ માઇનસ આવશે નહીં અને એ ખાનાનો આપણે સરવાળો કરીએ તો સિગ્મા યુ સ્ક્વેર થશે 160 એટલે આપણું કોષ્ટક અહીં પૂર્ણ થાય છે ચલો કોષ્ટક પૂર્ણ થાય એટલે આપણું સોપાન નંબર 7 બી નું સૂત્ર મૂકીને એમાં આપણે કિંમત મૂકીને બી ની કિંમત મેળવીશું તો બી નું સૂત્ર કયું છે આપણે જોઈ ગયા છે બી બરાબર n sigma uv minus sigma u gunya sigma v bhagya n sigma u square minus sigma u akhano var chalo to n barabar khabar chhe apne kitla chhe 7 ane sigma uv kitla aavya chhe jo sigma uv 409 etle 7 gunya 409 minus sigma u 2 gunya sigma v 25 એટલે માઇનસ 2 ગુણ્યા 25 ભાગ્યા n 7 ગુણ્યા સિગ્મા યુ સ્ક્વેર તો સિગ્મા યુ સ્ક્વેર કેટલા આવ્યો છે જુઓ 160 એટલે 7 ગુણ્યા 160 માઇનસ સિગ્મા યુ આપણને આવેલા છે 2 એટલે 2 આખાનો વર્ગ એટલે માઇનસ 2 નો વર્ગ હવે 7 ગુણ્યા 409 એટલે કિંમત આવશે 2863 માઇનસ 2 ગુણ્યા 25 એટલે માઇનસ 50 ભાગ્યા 7 ગુણ્યા 160 એટલે
माइनस बेनो वर्ग એટલે 2નો વર્ગ એટલે 2 ગુણ્યા 2 એટલે -4 હવે તમે 2863 માંથી 50 બાદ કરશો તો કિંમત આવશે 2813 અને 1120 માંથી તમે 4 બાદ કરશો એટલે છેદમાં કિંમત આવશે 1116 હવે તમે 2813 ભાગ્યા 1116 કરશો તો કિંમત આવશે 0.5206 અને 52 ની પાછળ 006 છે એ 50 થી નાની કિંમત છે એટલે આપણો ફાઇનલ જવાબ આવશે 2.52 એટલે આપણને b ની કિંમત મળી 2.52 ચાલો b ની કિંમત આવી ગઈ એટલે સોપા નંબર 7 પૂર્ણ થાય હવે સોપા નંબર કયું 8 a નું સૂત્ર મૂકીને આપણે a ની કિંમત મેળવીએ તો ચાલો a નું સૂત્ર કયું છે a બરાબર y bar minus vx bar તો ચાલો y bar કેટલા આવેલા છે જુઓ 118.57 એટલે 118.57 minus b તો b કેટલા આવ્યા 2.52 એટલે minus 2.52 ગુણ્યા x bar તો x bar કેટલા આવેલા છે જુઓ 25.29 એટલે 2.52 ગુણ્યા 25.29 એટલે 118.57 માઇનસ 2.52 ગુણ્યા 25.29 કરશો એટલે કિંમત આવશે માઇનસ 63.73 અને 118.57 માંથી તમે 63.73 બાદ કરશો તો એની કિંમત આવશે 54.84 એટલે આપણને a અને b બંનેની કિંમત મળી ગઈ હવે સોપા નંબર આગળનું કયું સોપાન આવ્યું સોપાન નંબર 9 બરાબર ને કયું હા નિયત સંબંધ રેખા y કેપ બરાબર a + bx માં a અને b ની કિંમત મૂકી આપણે નિયત સંબંધ રેખા મેળવવાની છે તો ચાલો આપણે મૂકીએ y ની x પર ની નિયત સંબંધ રેખા y કેપ બરાબર a + bx તો એમાં આપણે a ની કિંમત મૂકીએ a ની કિંમત કેટલી આવી છે 54.84 વત્તા b ની કિંમત કેટલી આવી છે 2.52 એટલે 2.52 ગુણ્યા x એટલે આપણને નિયત સંબંધ રેખા મળી 54.84 વત્તા 2.52x એટલે આપણને પહેલો જવાબ મળી ગયો y ની x પરની નિયત સંબંધ રેખા મેળવી બરાબર છે ક્લિયર હવે જે દાખલામાં મહત્વનું છે તે એમાં વિદ્યાર્થી મિત્રો ભૂલ કરી આવતા હોય છે તો હવે જોજો આપણને શું કીધું છે ખાતરનો વપરાશ 300 કિગ્રા થયો હોય ત્યારે હેક્ટર દીઠ કપાસના પાકનું અનુમાન મેળવો તો બધા બાળકો શું કરે છે કે અહીં આ જે નિયત સંબંધ રેખા આવી છે ને એમાં x ની કિંમત સીધે સીધી 300 મૂકી દે છે અને એટલા માટે એનો જવાબ ખોટો પડે છે હવે તમને એમ થતું હશે કે સાહેબ તમે 300 મૂકવાનું કેમ ના પાડે છે તો જરાક રકમમાં જોજો રકમમાં જો તમને 10 કિગ્રા આપ્યું છે જો 10 કિગ્રા બરાબર 10 કિગ્રા આપ્યું છે ને એટલે આપણે શું કરવું પડશે આ 300 છે તો 300 ભાગ્યા 10 કરવું પડશે જોજો 300 ભાગ્યા 10 કારણ કે આપણે રકમમાં 10 કિગ્રા આપ્યું છે એટલે 300 ભાગ્યા 10 એટલે 1 0 ઉડી જશે એટલે આપણે x બરાબર કેટલું મૂકવું પડશે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો x બરાબર 30 મૂકવું પડશે તો તમારો દાખલો સાચો પડશે જો તમે 300 મૂકશો ને તો તમારો એક ગુણ કપાઈ જશે યાદ રાખજો બહુ અગત્યની વસ્તુ છે એટલે તમારે x ની જે માહિતી આપી છે એ તમારે પહેલા ખાનામાં જોવાનું કે અહીં 10 કિગ્રા કે 100 કિગ્રા આવ્યું 100 કિગ્રા આવ્યું હોય તો આપણે 300 ભાગ્યા 100 કરતે 1000 કિગ્રા આવ્યું હોય તો આપણે 300 ભાગ્યા 1000 કિગ્રા કરવું પડતે સમજ પડી કે અથવા બીજી એક તમને સામાન્ય માહિતી આપું ને તો તમે જુઓ ની આ 28 છે આ 35 છે આ 25 છે આ 24 છે આ 20 છે આ 25 છે આ 20 છે તો હવે તમે વિચાર કરો ની કે જ્યારે x ની કિંમત 300 કોઈ આપે ખરા આપણે અનુમાન સાચું મળે ખરું કરે ના એટલે આપણે એ આધારે યાદ રાખવાનું કે 30 એની નજીકની કિંમત છે એ તે બી તમે યાદ રાખી શકો હવે મહત્વની વસ્તુ મેં તમને સમજાવું હવે તમને એમ થશે કે સાહેબ આપણે 300 મૂકીને જ દાખલો ગણવો જોઈએ ને કારણ કે એમ જોવા જઈએ તો આપણ 280 કિગ્રા જ કહેવાય કારણ કે અહીંયા આપણે 10 કિગ્રા આપ્યું છે આ 350 છે બાળકો મારી વાત સાંભળજો આપણે જ્યારે કોષ્ટક બનાવ્યું
ત્યારે આપણે અહીં 28 35 25 એ જ લખ્યું છે એટલે આપણે અહીં x બરાબર 30 જ લેવું પડશે પણ જો તમે અહીં દાખલો 280 350 250 240 200 250 અને 200 લઈને જો તમે દાખલો ગણ્યો હોત ને તો તમારે x ની કિંમત અહીં 300 મૂકવા પડશે સમજ પડી કે તમને જો તમે દાખલો 280 350 250 240 200 250 અને 200 લઈને તમે દાખલો ગણ્યો હોત તો તમારે છેલ્લે x બરાબર 300 લઈને દાખલો ગણવાનો પણ આપણે તો અહીં કિંમત 280 નથી લીધી 28 જ લીધી છે 350 નથી લીધી 35 લીધી છે એટલે આપણે છેલ્લે જ્યારે આપણે 300 કિગ્રાનો વપરાશ આપ્યો છે તો આપણે 300 ભાગ્યા 10 કરવું પડશે એટલે આપણે x બરાબર કેટલા લેવું પડશે 30 લેવું પડશે એટલે ચાલો આપણે જે નિયત સંબંધ રેખા આવી છે એમાં આપણે x બરાબર હવે કેટલા મૂકીશું 30 મૂકીશું એટલે x બરાબર 30 મૂકતા તો ચાલો y કેપ બરાબર 54.84 વત્તા 2.52 ગુણ્યા x એટલે 2.52 ગુણ્યા 30 એટલે 54.84 વત્તા 2.52 ગુણ્યા તમે 30 કરશો એટલે કિંમત આવશે 75.6 અને 54.84 માં તમે 75.6 ઉમેરશો તો y કેપ ની કિંમત આવશે 130.44 અને એ શું છે જો કપાસના પાકનું હેક્ટર દીઠ ક્વિન્ટલમાં માહિતી આપી છે એટલે એની પાછળ શું લખાશે 130.44 ક્વિન્ટલ અને તમે અત્યારે જવાબ લખી શકો કે જ્યારે ખાતરનો વપરાશ 300 કિગ્રા હોય હા 300 કિગ્રા જ્યારે ખાતરનો વપરાશ 300 કિગ્રા હોય ત્યારે કપાસનો પાક 130.44 ક્વિન્ટલ હશે એટલે મારા વાલા બાળકોને આ રીતે CX અને CY નો ઉપયોગ કર્યા વગર આપણે ટૂંકી રીતે નિયત સંબંધ રેખાનું અન્વયજન કેવી રીતે કરી શકાય એનો ખ્યાલ આવી ગયો હશે અને મારા વાલા બાળકો જાતે અભ્યાસ કરી દાખલો ગણી શકે એ માટે સ્વાધ્યાય 3 વિભાગ F નો દાખલા નંબર 2 તમારે જાતે ગણવાનો રહેશે અને એ દાખલો તમે ગણશો તો તમારી નિયત સંબંધ રેખા આવશે y કેપ બરાબર 73.43 વત્તા 0.9x એટલે કે તમારા a ની કિંમત આવશે 73.43 અને b ની કિંમત આવશે 0.9 અને આ નિયત સંબંધ રેખામાં તમે x બરાબર 17 મૂકશો ત્યારે y કેપ ની કિંમત 88.43 આવશે તો બાળકો હવે હું આ જ રીત નંબર 5 માં CX અને CY નો ઉપયોગ કરીને નિયત સંબંધ રેખાનું અન્વયજન કેવી રીતે કરવું અને ખાસ તો કયા પ્રકારની માહિતી આપી હોય ત્યારે CX અને CY નો ઉપયોગ કરવો જ રહ્યો તો તેનો વિડિયો નંબર 11 લઈને હું તમારી સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશ જય હિન્દ જય ભારત